ओम श्री कृष्ण परमात्मने नमः। श्रीमद्भागवत कथा दृष्टांत अने रहस्य। एक हंस अने हंसी आनंद थी रहता हता। हंसी सुंदर हती। फरता फरता एक दिवस सांज पड़ी गई, तेथी एक झाड़ ऊपर आव्या छे। त्यां कागड़ानो माळो हतो। हंसे रात रहेवा देवा मांगणी करी। हंसीनी सुंदर हती। कागड़ाए सुंदर हंसीनी ऊपर दांत बगाड़ी। कागड़ानी आँख बहु खराब होय छे। शास्त्र में एवं लख्यू छे कि जे आँखथी पाप करे छे ते बीजा जन्म में कागड़ो थाय छे। आथी कागड़ाए हंस हंसीने पोताना माळा में रहेवा दीधा। पछी बीजा दिवसे ते हंसीने छोड़तो नथी। कागड़ो हंसने कहे, हंसी तो मारी छे, हंसीने नहीं छोड़ू। हंस कहे, अरे हंसी मारी छे। बन्ने नक्की कर्यु, चलो आपणे न्यायाधीश पासे न्याय करावीए। बन्ने न्यायाधीश पासे गया। न्यायाधीश कहे, तमारी हकीकत सांभळ्या पछी हूँ न्याय आपीश। कागड़ो बहु होशियार, एकलो न्यायाधीश ने मळवा एमने घेर गयो। અને ન્યાયાધીશને કહે, તમારા માતા પિતા ક્યાં છે તે હું જાણું છું। કાગડો એ પિતૃદૂત છે, તેને મરેલા પિતૃઓ દેખાય છે। તમે મારું એક કામ કરો તો હું તમારું કામ કરું। આવતીકાલે એવો ન્યાય આપજો કે હંસી કાગડાની છે। એવો ન્યાય આપશો તો તમારા પિતૃઓ કઈ યોનિમાં છે તે હું તમને બતાવીશ। ન્યાયાધીશ લાલચમાં ફસાયા। બીજે દિવસે તેણે અસત્ય નિર્ણય આપ્યો। કાગડાની ઝડપ હંસ કરતાં વધારે હોય છે, તેથી ન્યાયાધીશે કહ્યું, હંસીને જે પહેલો આંબી જાય તેની હંસી। કાગડો હંસીને પહેલા આંબી ગયો। ન્યાયાધીશે એવો ફેંસલો લખી આપ્યો કે કાગડાનો પ્રેમ સાચો છે, તે વહેલો આવી ગયો, માટે હંસી કાગડાની છે। તે પછી ન્યાયાધીશ કાગડાને કહે છે, મેં યુક્તિથી તારા તરફે ન્યાય આપ્યો છે, તો મારા માતા પિતા ક્યાં છે તે બતાવ। કાગડો તેને એક ઉકરડા પાસે લઈ ગયો અને કહ્યું, આ કીડી તારી માં છે અને આ મંકોડો તારો બાપ છે। લોભથી હંસીની હંસની નહીં પણ કાગડાની છે તેવો ન્યાય આપે તો તેનો પિતા કીડો ન થાય તો બીજું શું થાય। જેનો પુત્ર ન્યાયાસન ઉપર બેસી આવો ખોટો ન્યાય આપે તેના માતા પિતાની આવી દુર્ગતિ જ થાય છે। થોડા દિવસ પછી તું પણ કીડો થઈને અહીં આવવાનો છો। સદપુત્ર માતા પિતાનો ઉદ્ધાર કરે છે, તેમ દુરાચારી પાપી પુત્ર માતા પિતાને નરકમાં ધકેલે છે। જે બાપ થયો છે તેને માથે બહુ જવાબદારી આવે છે। જે પિતા પુત્રને સારા સંસ્કાર ન આપતો તે પિતા પુત્રનો વેરી છે। જે મા બાપ સંતાનોને ધર્મનું શિક્ષણ આપતા નથી, ભક્તિના સંસ્કાર આપતા નથી, તે માતા પિતા શત્રુ જેવા છે। પ્રહલાદ, તું ગભરાઈશ નહીં, તારા પિતાનો ઉદ્ધાર થયો છે, વધુ શું કહું। તારે લીધે તારી 21 પેઢી પવિત્ર થઈ છે। શુકદેવજી વર્ણન કરે છે, રાજન હવે તને સમજાયું ને કે ભગવાન જે દૈત્યોને મારે છે તેને તારે છે। ભગવાનના મારમાં પણ કરુણા છે। પ્રહલાદજીએ પિતાના શરીરનો અગ્નિ સંસ્કાર કર્યો, બ્રહ્માજીએ પ્રહલાદનો રાજ્યાભિષેક કર્યો, નૃસિંહ ભગવાનને આનંદ થયો, પ્રહલાદ નૃસિંહ સ્વામીને વંદન કરે છે। આમ ધર્મ અને અધર્મ વચ્ચે, સત્ય અને અસત્ય વચ્ચે કેવા પ્રકારની લડાઈ લડાતી હોય છે, પણ અંતે તેના પરિણામ કેવા માઠા આવતા હોય છે તેનું તાદૃશ્ય ઉદાહરણ અહીં પ્રસન્નતાથી રજૂ થયું છે। હરિ ઓમ।